જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં આપ સૌ ભગવદીય વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. અત્યારે આપણો પેલો સૌથી પ્રિય અને પવિત્ર એવો અધિક માસ ચાલી રહ્યો છે, એટલે જેને આપણે પુરુષોત્તમ માસ પણ કહીએ છીએ. હા, બિલકુલ. અને સામાન્ય રીતે આકાશમંડળની ગણતરી મુજબ દર 3 વર્ષે આ માસ આવે છે. અને આ માસનું આગમન થાય એટલે પુષ્ટિમાર્ગીય વૈષ્ણવોના હૃદયમાં એક અનેરો ઉલ્લાસ છવાઈ જાય છે, ખરું ને? હા, એકદમ સાચી વાત છે. અધિક માસ એટલે તો ખરા અર્થમાં પ્રભુની કૃપાનો અવિરત વરસાદ. બિલકુલ, કારણ કે આખો મહિનો પ્રભુને નવા નવા લાડ લડાવવાનો અને નિત્ય વિવિધ મનોરથો કરવાનો આ એક સુવર્ણ અવસર હોય છે. હા, અને પુષ્ટિમાર્ગમાં તો દરેક ઋતુ, દરેક ઉત્સવ અને દરેક મનોરથનો પોતાનું એક આગવું અને અત્યંત ગહન મહત્વ છે. સાચી વાત. જુઓ, આ માસમાં સંસારી કાર્યો તો વર્જિત હોય છે, એટલે સંપૂર્ણ ધ્યાન માત્ર ને માત્ર પ્રભુની સેવામાં જ કેન્દ્રિત થાય છે. અને પ્રભુની સેવામાં જે નિત્ય નૂતન ક્રમ આવે છે ને, તે કોઈ પણ વૈષ્ણવ માટે એક અદ્ભુત લાહો હોય છે. હા, અને આવા જ અદ્ભુત મનોરથોમાંનું એક અત્યંત આહલાદક અને નયનરમ્ય મનોરથ એટલે પેલું નૌકાવિહાર મનોરથ. અરે વાહ, હા. આજે આપણે આ વિશે જ બહુ ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ. હવેલીઓમાં જ્યારે નૌકાવિહારના દર્શન ખુલે છે, ત્યારે એ દ્રશ્ય એટલું મનોહર હોય છે કે દર્શનાર્થીઓ સાવ મંત્રમુગ્ધ થઈ જાય છે. એકદમ સાચું. પણ આપણે જાણીએ છીએ કે પુષ્ટિમાર્ગમાં કોઈ પણ ઉત્સવ માત્ર એવી કોઈ બાહ્ય સજાવટ પૂરતો સીમિત નથી હોતો, બરાબર? ના, બિલકુલ નહીં. પુષ્ટિમાર્ગમાં ઋતુચર્યા અને પ્રભુની સેવાનો એક અત્યંત વૈજ્ઞાનિક અને ભાવનાત્મક સમન્વય જોવા મળે છે. એટલે નૌકાવિહાર એ માત્ર કોઈ પરંપરાગત ઉત્સવ નથી, પણ તેની પાછળ એક અત્યંત સૂક્ષ્મ અને કોમળ ભાવ રહેલો છે. અચ્છા. અત્યારે ગ્રીષ્મ ઋતુ ચાલી રહી છે, અને જ્યારે ઋતુનો પ્રકોપ ખૂબ વધી જાય, ત્યારે પ્રભુના સુકોમળ શ્રીઅંગને કોઈ પણ પ્રકારનો શ્રમ ન પહોંચે ને એની અત્યંત ઝીણવટભરી તકેદારી રાખવામાં આવે છે. બરાબર. એટલે આપણે પ્રભુના શ્રીઅંગને બિલકુલ શ્રમ ન પડે એવો ભાવ રાખીએ. હા, બિલકુલ. પ્રભુ પોતાના ભક્તોના ઉદ્ધાર માટે અને તેમની સંભાળ લેવા માટે સતત ચિંતિત હોય છે. અને ગોવર્ધન લીલા જેવી અનેક લીલાઓમાં પ્રભુએ ભક્તો માટે શારીરિક કષ્ટ પણ વેઠ્યું છે. સાચી વાત. એટલે પ્રભુના શ્રીઅંગને એ તમામ પ્રકારના શ્રમથી મુક્તિ અપાવવા અને તેમને પરમ શીતળતા પ્રદાન કરવા માટે જ આ મનોરથનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે. આ જ તો પુષ્ટિમાર્ગની ખરી સુંદરતા છે. આપણે પ્રભુને માત્ર કોઈ વિરાટ કે અગમ્ય ઈશ્વર તરીકે નથી પૂજતા, પણ એક અત્યંત કોમળ બાળક, એક આપણા પોતાના લાડકવાયા લાલન તરીકે સેવીએ છીએ. એકદમ સાચું. પણ અહીં મને એક બહુ જ વ્યાજબી પ્રશ્ન થાય છે. પ્રભુના શ્રીઅંગનો શ્રમ દૂર કરવા અને તેમને શીતળતા પ્રદાન કરવા માટે તો પુષ્ટિમાર્ગમાં અન્ય ઘણી સેવાઓ પણ છે ને? હા, ઘણી સેવાઓ છે. જેમ કે સુખડનો લેપ કરવો, ખસના પડદા બાંધવા, કે પછી પેલું ગુલાબજળના ફુવારા શરૂ કરવા. તો પછી આ બધા વચ્ચે આ વિશેષ નૌકાનો જ કેમ આટલો મહિમા છે? શું આ માત્ર એક સાદો જળવિહાર છે, કે તેની પાછળ કોઈ બહુ મોટો ઊંડો અર્થ છે? આ ખરેખર વિચારવા જેવો અને તાત્વિક પ્રશ્ન છે. હું સમજાવું. પુષ્ટિમાર્ગમાં કોઈ પણ લીલા ક્યારેય માત્ર બાહ્ય આડંબર નથી હોતી. બરાબર. દરેક સેવા પ્રણાલીની પાછળ 2 મુખ્ય ભાવો રહેલા હોય છે. એક છે ગૂઢ ભાવ અને બીજો છે લીલા ભાવ. અચ્છા, ગૂઢ ભાવ અને લીલા ભાવ. હા, અને નૌકાવિહાર મનોરથમાં આ બંને ભાવોનો અત્યંત સુંદર સંગમ થાય છે, જે પેલા ચંદનલેપ કે માત્ર ફુવારાની સેવામાં નથી હોતો. એક મિનિટ. હું આ ગૂઢ ભાવને સમજવાનો પ્રયાસ કરું. સામાન્ય રીતે આપણે નૌકાનો ઉપયોગ જળ કે નદી પાર કરવા માટે કરીએ છીએ, રાઈટ? હા, બિલકુલ. તો આપણા પ્રાચીન ગ્રંથોમાં વારંવાર આ સંસારને એક વિશાળ ભવસાગર તરીકે વર્ણવવામાં આવ્યો છે. આપણે બધા જીવો આ ભવસાગરમાં અટવાયેલા છીએ. તો શું આ નૌકાવિહાર એ વાતનું પ્રતીક છે કે પ્રભુની કૃપારૂપી નૌકામાં બેસીને આપણે આ ભવસાગર પાર કરવાનો છે? તમારું તર્ક ખૂબ જ સાચું છે, પણ પુષ્ટિમાર્ગ આ વિચારને હજુ એક પગલું આગળ લઈ જાય છે. અચ્છા, કેવી રીતે? આ જ એનો વાસ્તવિક ગૂઢ ભાવ છે. જુઓ, જીવ જ્યારે આ સંસારરૂપી ભવસાગરમાં સંપૂર્ણપણે અટવાઈ જાય છે
નિરાશ થઈ જાય છે અને કોઈ રસ્તો નથી મળતો ત્યારે તે સંપૂર્ણ શરણાગતિ સ્વીકારીને પ્રભુને શરણે જાય છે. બરાબર. હવે રસપ્રદ વાત એ છે કે આ સમયે શ્રી ઠાકોરજી જીવને બચાવવા માટે કોઈ અન્ય નૌકા કે સાધન નથી મોકલતા. અરે તો પછી પ્રભુ શું કરે છે? પ્રભુ સ્વયં જ નૌકા બની જાય છે. ઓહ વાહ! હા, શ્રી ઠાકોરજી પોતે જ નૌકા છે અને પોતે જ નાવિક છે. તે જીવને પોતાના સ્વરૂપમાં સમાવીને તેનો ઉદ્ધાર કરે છે. અદ્ભુત. એટલે નૌકા વિહારમાં નૌકા એ માત્ર એક લાકડાનું સાધન નથી, પણ તે સ્વયં પ્રભુના શરણાગતિના સ્વરૂપનું સાક્ષાત પ્રતીક છે. આ ગૂઢ ભાવ આપણને શરણાગતિની ચરમ સીમા સમજાવે છે. આ તો ખરેખર રૂંવાડા ઊભા કરી દે તેવી વાત છે. મતલબ કે દર્શનમાં આપણે જે નૌકા જોઈએ છીએ તે માત્ર સુશોભન નથી, પણ તે પ્રભુની કૃપાનું સીધું પ્રતીક છે. હા, બિલકુલ. અને આપે જે બીજો ભાવ કયો, પેલો લીલા ભાવ, તે ચોક્કસ વ્રજની લીલાઓ સાથે જોડાયેલો હશે, ખરું ને? એકદમ સાચું. લીલા ભાવ આપણને સીધા વ્રજની પાવન ભૂમિ પર લઈ જાય છે. કલ્પના કરો, વ્રજમાં ગ્રીષ્મ ઋતુનો સમય છે. આ સમયે શ્રી કૃષ્ણ પોતાના ગોપીજનો અને સખાઓ સાથે પ્રકૃતિના ખોળામાં શ્રી યમુનાજીના કિનારે પધારે છે. અરે વાહ! અને શ્રી યમુનાજીના અત્યંત શીતળ જળમાં પ્રભુ નૌકાવિહારની લીલા રચે છે. આપણને ખબર જ છે કે શ્રી યમુનાજી એ પ્રભુના પટરાણી છે. હા હા. અને પટરાણી હોવાને નાતે શ્રી યમુનાજીનો તો સ્વભાવ જ છે ને કે પોતાના સ્વામીને પરમ સુખ અને શીતળતા પ્રદાન કરવી. બિલકુલ. એટલે જ્યારે પ્રભુ પોતાના પટરાણીના શીતળ જળમાં વિહાર કરે છે, ત્યારે જળના હળવા મોજાઓ પ્રભુના શ્રી અંગને સ્પર્શે છે અને તેમને અપાર આનંદ મળે છે. સાચી વાત. યમુનાજીનો આ સ્પર્શ પ્રભુના સર્વે શ્રમને હરી લે છે. અધિક માસમાં પ્રભુને એ જ વ્રજની લીલાનો અનુભવ ફરીથી કરાવવા માટે આ મનોરથ થાય છે. હવે મને એકદમ સ્પષ્ટ થઈ રહ્યું છે કે જ્યારે કોઈ વૈષ્ણવ હવેલીમાં નૌકાવિહારના દર્શન કરે છે, ત્યારે તે માત્ર કોઈ સ્મૃતિ નથી, પણ તે વર્તમાનમાં સાક્ષાત વ્રજમાં થઈ રહેલી લીલાનો જ એક અંશ છે. હા, જીવંત લીલા છે. પણ મને હંમેશા એ વાતનું આશ્ચર્ય થાય છે કે વ્રજમાં તો વિશાળ યમુનાજી હતા, તો પછી આપણી આ હવેલી પ્રણાલિકામાં એક મંદિરના ચોકમાં એ લીલાને આટલી અદ્ભુત રીતે કેવી રીતે સાકાર કરવામાં આવે છે? એટલે જ તો હવેલી પ્રણાલિકા એ ખરેખર પુષ્ટિ માર્ગનું હૃદય અને વિજ્ઞાન છે. જો આપ હવેલીમાં થતી વ્યવસ્થાને બારીકાઈથી જુઓ ને, તો હૃદય ભાવ વિભોર થઈ જાય. કેવી રીતે? હવેલીના વિશાળ ચોકમાં અથવા તો નિજ મંદિરમાં એક અત્યંત દિવ્ય વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે. મોટે ભાગે ચાંદીના અથવા તો અત્યંત શીતળતા પ્રદાન કરતા પેલા સંગેમરમરના વિશાળ કુંડમાં શુદ્ધ જળ ભરવામાં આવે છે. અચ્છા, સંગેમરમરના કુંડમાં? હા, કારણ કે સંગેમરમર પોતે જ શીતળતા પકડી રાખવાનો ગુણધર્મ ધરાવે છે. હા, અને આ કુંડમાં જે જળ ભરવામાં આવે છે તે પણ કોઈ સામાન્ય જળ નથી હોતું. મેં જોયું છે કે હવેલીઓમાં આ જળને સિદ્ધ કરવા માટે તેમાં ખૂબ બારીકાઈથી અમુક સામગ્રીઓ પથરાવવામાં આવે છે. બિલકુલ. જેમ કે કેસર, સુખડનો લેપ અને તાજા દેશી ગુલાબની પાંદડીઓ. શું આ બધું માત્ર સુગંધ માટે હોય છે? ના ના, દેખાવ સુંદર હોય છે એ વાત સાચી, પણ તેની પાછળ એક ઊંડું આયુર્વેદિક વિજ્ઞાન રહેલું છે. અચ્છા. પ્રભુની ઋતુચર્યા એ પ્રકૃતિના નિયમો સાથે જોડાયેલી છે. ગ્રીષ્મ ઋતુમાં પ્રકૃતિમાં પિત્તનો પ્રકોપ હોય છે. સુખડ એ સૌથી શ્રેષ્ઠ શીતળતા પ્રદાન કરતું તત્વ છે. તે આસપાસના વાતાવરણમાંથી ઉષ્મા ખેંચી લે છે. બરાબર. અને કેસર આમ તો ઉષ્ણ છે, પણ જ્યારે તેને વિશેષ રીતે જળમાં ઘસીને પધરાવવામાં આવે ત્યારે તે ત્રિદોષનાશક બને છે. અરે વાહ! આ તો બહુ જ ઊંડું વિજ્ઞાન છે. હા, અને ગુલાબની પાંદડીઓ જળની પ્રકૃતિને અત્યંત શીતળ અને મનમોહક બનાવે છે. આનાથી આખા નિજ મંદિરમાં એવી દિવ્ય ઊર્જા ફેલાઈ જાય કે આધુનિક યંત્રો વિના પણ વાતાવરણ એકદમ શીતળ બની જાય. અને આ શીતળ અને સુગંધિત જળની મધ્યમાં પછી પ્રભુની નૌકા પધરાવવામાં આવે છે. અને નૌકા વિશે પણ મેં સાંભળ્યું છે કે તે અત્યંત કલાત્મક હોય છે. લાકડા પર સુંદર મીનાકારી હોય અથવા તો શુદ્ધ ચાંદીની નૌકા હોય. હા, એકદમ સુંદર હોય છે. અને તેમાં પેલી મખમલની ગાદી અને નાના તકિયા ગોઠવેલા હોય, રાઈટ? હા.
પ્રભુના શ્રી અંગની કોમળતાને ધ્યાનમાં રાખીને નૌકાની અંદરની સજાવટમાં ક્યાંય કઠોરતા ન રહે તેનું પૂરતું ધ્યાન રખાય છે. અને પછી એ નૌકામાં શ્રી ઠાકોરજી બિરાજે છે. અહીં એક બહુ જ રસપ્રદ બાબત મેં નોંધી છે. પ્રભુ જ્યારે નૌકામાં બિરાજે છે ત્યારે તે ક્યારેય એકલા નથી હોતા. ના, બિલકુલ નહીં. મેં ઘણીવાર જોયું છે કે પ્રભુ સાથે ઝારીજી અને બંટાજી પણ બિરાજે છે. હવે ઝારીજી એટલે કે જેમાં પ્રભુ માટે શીતળ જળ હોય છે એ તો હું સમજુ છું. હા. પણ આ બંટાજી શું છે? આપણે વારંવાર ઝારીજી બંટાજી સાથે સાંભળીએ છીએ, પણ તેનો ચોક્કસ ઉપયોગ શું હોય છે? આ બહુ સુંદર પ્રશ્ન પૂછ્યો તમે. પુષ્ટિમાર્ગીય સેવાનો આ એક બહુ જ સૂક્ષ્મ નિયમ છે કે પ્રભુ જ્યાં પણ બિરાજે ત્યાં તેમની નિત્ય ઉપયોગી સામગ્રીઓ હંમેશા સાથે જ હોવી જોઈએ. બરાબર. ઝારીજીમાં શીતળ જળ હોય છે, જ્યારે બંટાજી એ એક નાનો કલાત્મક ડબ્બા જેવો પાત્ર હોય છે. અચ્છા, એમાં શું પધરાવાય? તેમાં પ્રભુને આરોગવા માટે સૂકો મેવો, એલચી, લવિંગ, સુપારી કે પાન બીડા એટલે કે તાંબુલ પધરાવવામાં આવે છે. ઓહ, સમજાયું. વિચાર કરો કે પ્રભુ નદીમાં લાંબો સમય વિહાર કરી રહ્યા છે તો તેમને મુખવાસ કે અન્ય કોઈ વસ્તુની આવશ્યકતા પડે તો તે તરત જ તેમની સમક્ષ ઉપલબ્ધ હોવી જોઈએ ને. આ એક માતૃભાવ છે જે યશોદાજી રાખતા હતા. અદ્ભુત. આ નાની નાની વિગતો દર્શાવે છે કે આ કોઈ માત્ર પૂજા નથી પણ એકદમ જીવંત સેવા છે. બિલકુલ. પણ આ વાતાવરણમાં સંગીતનો શું ફાળો છે? કારણ કે હવેલીઓમાં કીર્તન વિના તો કોઈ સેવા કે દર્શન પૂર્ણ ગણાતા જ નથી. કીર્તન એ પુષ્ટિમાર્ગનો પ્રાણ છે. જ્યારે નૌકાવિહારના દર્શન ખુલે છે ત્યારે હવેલીના કીર્તનકારો દ્વારા નૌકાવિહારના અત્યંત ભાવવાહી પદોનું ગાન શરૂ થાય છે. ખાસ કરીને રાગ મલ્લાર કે રાગ સારંગમાં પદો ગવાય છે. ભારતીય શાસ્ત્રીય સંગીતમાં આ રાગોનું બંધારણ જ એવું છે કે તે સાંભળવાથી વાતાવરણમાં એક શીતળતાની અનુભૂતિ થાય છે. સાચી વાત. કીર્તનકારો જ્યારે ખેલત પ્રભુ જમુના જલ ગાય છે ને ત્યારે શબ્દો અને સૂર દ્વારા તેઓ એ જ દૃશ્ય જીવંત કરે છે. આ પદો સાંભળીને વૈષ્ણવો સીધા વ્રજની લીલા સાથે માનસિક રીતે જોડાઈ જાય છે. આ તો થઈ હવેલીની ભવ્યતાની વાત. પરંતુ જો આપણે પુષ્ટિમાર્ગના મૂળ સિદ્ધાંતની વાત કરીએ તો આ માર્ગ માત્ર મંદિરમાં જઈને દર્શન કરી આવવાનો માર્ગ તો નથી જ? ના, જરાય નહીં. શ્રીમદ વલ્લભાચાર્યજીએ તો આપણને સ્વગૃહે સેવાનો માર્ગ બતાવ્યો છે. તો જો કોઈ વૈષ્ણવ પોતાના ઘરે બિરાજતા લાલન કે શ્રી ચિત્રજી માટે આ નૌકાવિહાર મનોરથ કરવા માંગે તો તેઓ શું કરી શકે? હા. કારણ કે ઘરે તો કોઈ પાસે મોટા સંગેમરમરના ચોક નથી હોતા. આ જ તો શ્રી મહાપ્રભુજીની સૌથી મોટી કૃપા છે કે તેમણે પ્રભુને આપણા ઘર સુધી પહોંચાડ્યા. બિલકુલ. પોતાના ઘરે બિરાજતા પ્રભુને આ મનોરથનો આનંદ કરાવો એ દરેક વૈષ્ણવ માટે એક અમૂલ્ય લાહવો છે. અને ઘરે પણ આ મનોરથ ખૂબ જ સુંદર રીતે સિદ્ધ કરી શકાય છે. તેના માટે કોઈ મોટા ચોકની જરૂર નથી, બસ શુદ્ધ ભાવની જરૂર છે. તો ચાલો, જે પણ વૈષ્ણવ સાંભળી રહ્યા છે તેમના માટે આપણે આ સેવાક્રમને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. ચોક્કસ. ઘરે નૌકાવિહાર કરાવવા માટે સૌથી પહેલા તો જળ માટે કુંડ સિદ્ધ કરવો પડે ને? તો કુંડ માટે કેવા પાત્રનો ઉપયોગ કરવો જોઈએ? ઘરે કુંડ સિદ્ધ કરવા માટે કોઈ મોટા ચાંદીના, તાંબાના અથવા પિત્તળના પાત્રનો ઉપયોગ કરી શકાય. જો લાકડાનું સુંદર પાત્ર હોય તો તે પણ ચાલે. અચ્છા. પરંતુ સ્ટીલ કે પ્લાસ્ટિકનો ઉપયોગ સેવામાં સંપૂર્ણપણે વર્જિત છે. એક મિનિટ, મને અહીં સમજવા દો. હમણાં જ આપણે વાત કરી કે પુષ્ટિમાર્ગમાં તો ભાવનું જ સૌથી વધુ મહત્વ છે. હા. જો કોઈ વૈષ્ણવના હૃદયમાં અત્યંત શુદ્ધ ભાવ હોય પણ અને તેની પાસે ફક્ત સ્ટીલનો જ મોટો વાટકો હોય તો પછી આ ધાતુનો આટલો બધો બાદ કેમ છે? જો ભાવ જ સર્વસ્વ છે તો ભૌતિક વસ્તુ શા માટે આટલી અગત્યની બની જાય છે? આ બહુ જ સરસ પ્રશ્ન પૂછ્યો તમે. અને ઘણાને આ મૂંઝવણ થતી હોય છે. જો સાચું છે કે ભાવ સર્વોપરી છે, પરંતુ સેવા પ્રણાલિકામાં દ્રવ્ય શુદ્ધિ એટલે કે વસ્તુની શુદ્ધિ પણ એટલી જ મહત્વની છે. અચ્છા, દ્રવ્ય શુદ્ધિ. હા. તાંબુ, ચાંદી કે પિત્તળ એ કુદરતી મૂળ તત્વો છે. આ શુદ્ધ ધાતુઓમાં જળ લાંબા સમય સુધી શુદ્ધ રહે છે અને તેની તાસીર જળવાય છે. લાકડું પણ જીવંત પ્રકૃતિનો અંશ છે. બરાબર. જ્યારે સ્ટીલ એ કૃત્રિમ મિશ્ર ધાતુ છે અને પ્લાસ્ટિક તો સંપૂર્ણપણે રાસાયણિક અને કૃત્રિમ છે. સાચી વાત. તે જીવંત ઊર્જાને વહન કરી શકતા નથી.
આપણે આપણા પ્રભુને જે કાંઈ પણ અર્પણ કરીએ છીએ તે પ્રકૃતિનું શુદ્ધ અને શ્રેષ્ઠ સ્વરૂપ હોવું જોઈએ. એટલા માટે કૃત્રિમ વસ્તુઓ વર્જિત છે. હા, ખુલાસો ખરેખર બહુ જ તાર્કિક છે. તો શુદ્ધ ધાતુના પાત્રને સ્વચ્છ કરી તેમાં શુદ્ધ જળ ભરવું, ત્યારબાદ તેમાં શું ઉમેરવું? જેમ હવેળીમાં થાય છે તેમ એ જળમાં થોડું શુદ્ધ ગુલાબ જળ પધરાવવું, થોડું કેસર ઘસીને પધરાવવું, જેનાથી જળનો રંગ સહેજ સોનેરી થઈ જાય. અરે વાહ! અને અંતે તાજા દેશી ગુલાબની પાંદડીઓ પધરાવવી. આ રીતે પ્રભુ માટે શીતળ અને દિવ્ય કુંડ તૈયાર થાય છે. પછી કુંડ સિદ્ધ થઈ જાય એટલે પ્રભુને નૌકામાં બિરાજમાન કરવાનો ક્રમ આવે, રાઈટ? બજારમાં તો આજકાલ ઘણી જાતની નાની નૌકાઓ મળે છે. હા, પણ નૌકા ગમે તે ધાતુ કે લાકડાની હોય તેની અંદર મખમલની ગાદી અને નાના નાના તકિયા સિદ્ધ કરવા અનિવાર્ય છે. બિલકુલ. પ્રભુના શ્રી અંગને કઠોર ધાતુનો સીધો સ્પર્શ ન થવો જોઈએ. અને અહીં હું ખાસ એક વાત ઉમેરવા માંગીશ. જ્યારે ઘરે કોઈ વૈષ્ણવ શ્રી ઠાકોરજીને નૌકામાં બિરાજમાન કરે ત્યારે તેમના હાથ અને તેમનો ભાવ અત્યંત કોમળ હોવો જોઈએ. એકદમ સાચી વાત. જાણે કોઈ નાનકડા નાજુક બાળકને આપણે પારણામાં સોડાવતા હોઈએ તેટલી જ સાવચેતીથી પ્રભુના શ્રીઅંગને લેશમાત્ર શ્રમ ન પહોંચે તે રીતે તેમને નૌકામાં બિરાજમાન કરવા. હા, બિલકુલ. અને પ્રભુ બિરાજી જાય પછી ધીમે ધીમે ખૂબ જ હળવા હાથે નૌકાને જળમાં તરતી મૂકવી, હળવે હળવે વિહાર કરાવવો. હવે પ્રભુ વિહાર કરી રહ્યા છે તો તેમને પણ ભૂખ લાગે જ. પુષ્ટિમાર્ગમાં પ્રભુને જે કંઈ પણ ધરાવાય છે તેને આપણે સામગ્રી કે ભોગ કહીએ છીએ. તો નૌકા વિહાર દરમિયાન પ્રભુને કેવી સામગ્રી ધરવી જોઈએ? જુઓ, ઋતુ ગ્રીષ્મ છે એટલે અંદરથી શીતળતા આપે તેવી સામગ્રી ધરવામાં આવે છે. અચ્છા, જેમ કે? ફળોમાં ખાસ કરીને કેરી, દ્રાક્ષ કે ફાલસા ધરી શકાય. આ ઉપરાંત ઠંડુ ગુલાબનું શરબત, ચંદનનું શરબત અથવા તો માત્ર મિશ્રી, કેસર અને ગુલાબજળ યુક્ત શુદ્ધ જળ પણ ધરી શકાય. અદ્ભુત. આ બધી જ સામગ્રીઓ પ્રભુના શ્રમને હરી લે છે અને તેમને આંતરિક ઠંડક આપે છે. અને ઘરે પણ કીર્તનનો ક્રમ તો હોવો જ જોઈએ, ખરું ને? હા, ચોક્કસ. ભલે આપણને બહુ શાસ્ત્રીય સંગીત કે રાગદારી ન આવડતી હોય પણ ભાવથી કીર્તન અચૂક ગાવા જોઈએ. જો વૈષ્ણવો નૌકા વિહાર કરાવતી વખતે ચલો સખી જમુના તીર અથવા ખેલત પ્રભુ જમુના જલ જેવા પદો ભાવથી ગાય તો તેમના ઘરનું વાતાવરણ જ આખું ગોકુળ જેવું બની જાય. ખરેખર, કીર્તન એ માત્ર સંગીત નથી, એ તો પ્રભુ સાથેના સંવાદનું માધ્યમ છે. જ્યારે કોઈ વૈષ્ણવ પોતાના ઘરે પોતાના હાથે સિદ્ધ કરેલા કુંડમાં પ્રભુને નૌકા વિહાર કરાવતા હોય અને ભાવથી પદો ગાતા હોય ત્યારે પ્રભુ એ સેવા અત્યંત પ્રસન્નતાથી સ્વીકારે છે. આ આખી પ્રક્રિયા વિશે વાત કરતાં જ મારું મન એટલું પ્રફુલ્લિત થઈ ગયું છે. પણ હવે આપણે સમાપન તરફ આગળ વધી રહ્યા છીએ ત્યારે હું ઈચ્છીશ કે આપ આપણો એક અંતિમ વિચાર રજૂ કરો. ચોક્કસ. હું એક અત્યંત મહત્વનો હાર્દ રજૂ કરવા માંગુ છું. વૈષ્ણવો મનોરથ માટે મોટી કે મોંઘી સામગ્રીની કે વિશાળ ચાંદીની નૌકાની જરાય આવશ્યકતા નથી. જો કોઈ વ્યક્તિની આર્થિક સ્થિતિ સામાન્ય હોય તો એક નાનકડા લાકડાના વાટકાને પણ પ્રેમથી શણગારીને નૌકા બનાવી શકાય છે. સાચી વાત છે. જો હૃદયમાં પ્રભુને શીતળતા પહોંચાડવાની સાચી તડપ હશે ને તો એ શુદ્ધ ભાવથી કરાવેલો નૌકા વિહાર પ્રભુ અચૂક સ્વીકારે છે. પ્રભુ વૈભવના નહીં, માત્ર ને માત્ર ભાવનાના ભૂખ્યા છે. કેટલો સુંદર અને પ્રેરણાદાયક વિચાર. સાચે જ ભાવ એ જ પ્રભુ સુધી પહોંચવાનો એકમાત્ર સેતુ છે. આ પુષ્ટિપંથ વિડિયો દ્વારા મારો આ એક નાનકડો નમ્ર પ્રયાસ હતો કે હું આપ સૌ વૈષ્ણવો સાથે આ જ્ઞાન શેર કરું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરશો અને કોમેન્ટ્સમાં જણાવશો જેથી આપણે સુધારો કરી શકીએ. આ વિડિયો કૃપા કરીને વોટ્સએપ પર શેર કરો જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન મેળવી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરો અને સૂચવો કે અમારે અમારા આગામી વિડિયોમાં કયો વિષય કવર કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.